अंश અને છેદ બંનેની અંદર એક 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 ઉમેરીએ છીએ અંશમાં અને છેદમાંથી એક બાદ કરીએ છીએ તો અતિ સંક્ષિપ્તનું સ્વરૂપ બને છે એક. જો માત્ર છેદમાં એક ઉમેરીએ છીએ તો અતિ સંક્ષિપ્તનું સ્વરૂપ બને છે એક દ્વિતીયાંશ. તો અપૂર્ણાંક શોધો. સૌથી પહેલા આપણને અપૂર્ણાંક શોધવાની વાત કરેલી છે. તો ધારો કે અપૂર્ણાંક ના અંશ બરાબર x અને છેદ બરાબર y, તો અપૂર્ણાંક થશે x ભાગ્યા y. હવે પહેલી જે વસ્તુ વાત કરેલી છે એના ઉપર આપણે કરીએ કરીએ. અંશમાં એક ઉમેરતા, છેદમાં એક બાદ કરતા, કિંમત એક મળે છે, એક મળે છે. તો અપૂર્ણાંકનો અંશ x અને છેદ y છે. x ના અંશમાં એક ઉમેરીએ છીએ અને છેદમાંથી એક બાદ કરીએ છીએ તો આપણને કિંમત મળે છે એક. તો સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીશું અને સમીકરણને નામ આપી દઈશું. x માઇનસ એક છે બરાબર ની બદલી દીજીએ તો ગુણાકારમાં એકની સાથે ગુણાશે તો આપણને જવાબ મળશે x વત્તા એક બરાબર એક સાથે ગુણાકારમાં વાયનો ગુણાકાર એક જ થશે અને એકનો ગુણાકાર પણ એક જ થશે. વાયને હું આ બાજુ લઈ જઉં છું, પ્લસ વનને હું જમણી બાજુ લઈ જઉં છું. તો x માઇનસ વાય થઈ જશે. માઇનસ એક હતા, બીજા એક માઇનસ થયા, ધેરફોર x માઇનસ વાય બરાબર માઇનસ બે. સમીકરણ નંબર ચલો એ જ રીતે બીજા નંબરનું સમીકરણ બનાવીશું. જો છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એક દ્વિતીયાંશ બને છે. ફક્ત તમને એક જ જગ્યાએ ઉમેરવાના કીધા છે, માત્ર છેદમાં એક ઉમેરતા કિંમત એક ભાગ્યા બે મળે. તો અહીંયા ફક્ત અપૂર્ણાંક અંશ x અને y છે, આ ફક્ત છેદમાં એક ઉમેરીએ છીએ તો એક ભાગ્યા બે કિંમત. અહીંયા આપણે ક્રોસ ગુણાકાર કરવો પડશે, x નો ગુણાકાર બે સાથે થશે એટલે બે x, y નો ગુણાકાર એક સાથે, y પ્લસ એક નો ગુણાકાર એક સાથે થશે તો y પ્લસ એક. વાયને હું ડાબી બાજુ લઈ દઉં છું તો બે એક્સ માઇનસ વાય બરાબર એક. સમીકરણ નંબર બે થઈ જશે. અહીંયા તમે દેખી શકો સમીકરણ એક અને બે બંનેમાં વાયના સહગુણક સમાન દેખાય છે. તો આપણે સીધે સીધો સરવાળો કરી શકીએ છીએ અથવા બાદબાકી કરી શકીએ છીએ. અહીંયા બંનેની નિશાની સમાન છે માટે બાદબાકી કરીશું. સમીકરણ બે માંથી એકને બાદ કરી વાયનો લો કરતા ડાયરેક્ટ આપણે બાદ બાકી કરીએ છીએ તો સમીકરણ બે લખી દઉં છું. બે એક્સ માઇનસ વાય બરાબર એક છે એક નંબરનું સમીકરણ. એક્સ માઇનસ વાય બરાબર માઇનસ બે, બંનેની બાદ બાકી કરેલી છે એટલે નિશાનીઓ બદલી કાઢીએ છીએ. વાય જતો રહેશે, બે એક્સમાંથી એક એક્સ જશે એટલે મળશે આપણને એક્સ પ્લસ એક્સ. બે અને એક બંને પ્લસ પ્લસની નિશાની હોય છે એટલે અહીંયા મળી જશે ત્રણ. તો એક્સની કિંમત મળી છે એક્સ બરાબર ત્રણ. આ એક્સની કિંમત હું સમીકરણ એક અથવા બેમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકીએ, સમીકરણ એકમાં એક્સ બરાબર ત્રણ મૂકતા, ચલો મૂકીએ છીએ તો એક્સ માઇનસ વાય બરાબર માઇનસ બે. એક્સની કિંમત ત્રણ ઓછા વાય બરાબર માઇનસ બે. ત્રણને હું બરાબરની પેલી બાજુ લઈ જાઉં તો માઇનસ થઈ જશે. તો વાય બરાબર માઇનસ બે માઇનસ વાય બરાબર માઇનસ બે માઇનસ પાંચ, માઇનસ વાય બરાબર માઇનસ પાંચ એટલે વાય બરાબર કહીશું પ્લસ પાંચ.
અહીંયા વાયની કિંમત અને એક્સની કિંમત મળી ગઈ છે. આપણે અપૂર્ણાંક શોધવાનો છે તો અપૂર્ણાંક બરાબર આપણે લખીએ છીએ એક્સ ભાગ્યા વાય. એક્સ બરાબર 3 અને વાય બરાબર 5, એટલે અપૂર્ણાંક થશે 3/5. આપણે અપૂર્ણાંક શોધવાનો તો અપૂર્ણાંક મળી ગયો છે આપણને. સૌથી પહેલા આપણે ધારી લઈએ છીએ નૂરીની અને સોનુની વર્તમાન ઉંમર. જો નૂરીની વર્તમાન ટૂંકમાં હાલની ઉંમર બરાબર એક્સ વર્ષ, અને સોનુની વર્તમાન ઉંમર બરાબર વાય વર્ષ. સોનુની વર્તમાન ઉંમર આપણે ધારી લીધી છે. હવે આપણે એના વિધાન ઉપરથી પહેલું સમીકરણ બનાવીશું. 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમર થી 3 ગણી, નૂરીની ઉંમર અને સોનુની ઉંમર 5 વર્ષ પહેલાની વિચારવાની છે. તો 5 વર્ષ પહેલાની બંનેની ઉંમર આપણે વિચારીએ. નૂરીની ઉંમર એક્સ માઇનસ 5 વર્ષ થશે અને સોનુની ઉંમર વાય માઇનસ 5 વર્ષ. બંનેની ઉંમર 5 વર્ષ પહેલા માઇનસ માઇનસ 5 વર્ષ હશે. જો બંનેની સરખામણી કરીએ છીએ તો એક બાજુ નૂરીની ઉંમર હશે, બીજી બાજુ હશે સોનુની ઉંમર. જો બંનેની ઉંમરની જો સરખામણી કરીએ તો તમને એવું કીધેલું છે કે નૂરીની ઉંમર સોનુની ઉંમરના 3 ગણી હતી, અને નૂરીની ઉંમર છે એક્સ માઇનસ 5 વર્ષ, સોનુની ઉંમરના 3 ગણી હતી. એટલે આ ઉંમર 3 ગણી છે તો 3 આપણે ગુણવાના થશે બરાબરની જમણી બાજુએ. સાદુરૂપ આપીશું, એક્સ માઇનસ 5 બરાબર 3y માઇનસ 15. એક્સ 3y ડાબી બાજુ, માઇનસ 3y, 15 માઇનસ છે 5 પેલી બાજુ આવશે એટલે માઇનસ 10 મળશે. સમીકરણ નંબર 1. બીજું સમીકરણ બનાવીએ છીએ. બીજામાં કીધું છે 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી થશે. 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી થશે. જો 10 વર્ષ પછીની વાત છે તો 10 વર્ષ પછી નૂરીની ઉંમર વિચાર લઈએ. 10 વર્ષ પછીની વાત છે એટલે અત્યારે હાલ જો એક્સ હોય તો 10 વર્ષ પછી એટલે 10 વર્ષ વધી જશે. સોનુની ઉંમર પણ એથી વિચારીએ, સોનુની ઉંમર 10 વર્ષ પછી વાય પ્લસ 10 વર્ષ થઈ જશે. બંનેની ઉંમરની સરખામણી છે, નૂરીની ઉંમર સોનુ કરતા 2 ગણી થશે. જો સરખામણી કરીએ તો એક્સ પ્લસ 10 બરાબર વાય પ્લસ 10. સોનુની ઉંમર છે, સોરી નૂરીની ઉંમર છે અને આ સોનુની ઉંમર છે. નૂરીની ઉંમર સોનુ કરતા 2 ગણી થશે. નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા 2 ગણી, એટલે કે 2 ગણી આ બમણી ઉંમર છે. તો 2 ગુણવાના થશે જમણી બાજુ નૂરી સોનુની ઉંમર બાજુએ. સાદુરૂપ આપી દઈએ છે, એક્સ પ્લસ 10 બરાબર 2y પ્લસ 20. 2y બદલી જશે, 10 પેલી બાજુ જતા રહેશે, એક્સ માઇનસ 2y
20 माइनस 10 એટલે થઈ જશે प्लस 10 સમીકરણ નંબર 2 જો સમીકરણ 1 અને સમીકરણ 2 ને જો તમે દેખશો તો ત્યાં x ના સહગુણક સમાન છે અહીંયા સહગુણક સમાન હોય તો સીધે સીધા આપણે લૂપની રીતનો ઉપયોગ કરી શકીએ છીએ તો સમીકરણ 1 માંથી સમીકરણ 2 ની બાદબાકી કરી દઉં છું સમીકરણ 1 માંથી बेनी बाद बाकी करी x नो लूप करता चलो लूप करिए छे तो x माइनस 3y बराबर माइनस 10 x माइनस 2y बराबर प्लस 10 बाद बाकी करिए छे लिए निशानियो बदली जिसे x x वाला पदो दूर થઈ જશે અહીંયા પ્લસ છે અહીંયા માઈનસ છે તો જવાબ આવશે મોટી સંખ્યાની નિશાની માઈનસ માઈનસ 1y અહીંયા બંને માઈનસ થયા છે તો બંને માઈનસ એટલે માઈનસ બંનેનો ભેગા કરી દઈશું એટલે માઈનસ 20 તો y ની કિંમત મળી છે પ્લસ 20 y એટલે કે ઉંમર જ છે એટલે વર્ષ જો આ x ની કિંમત y ની કિંમત છે એ સમીકરણ 1 અથવા 2 માં મૂકતા સમીકરણ 2 માં મૂકીએ તો સમીકરણ 2 માં કિંમત મૂકતા x માઈનસ 2y બરાબર 10 તો x માઈનસ 2 ગુણ્યા 20 બરાબર 10 10 તો 20 દુ 40 40 ને બરાબર ની પેલી બાજુ આ દેશો એટલે પ્લસ x બરાબર 40 પેલી બાજુ જશે એટલે પ્લસ 40 થઈ જશે અને 10 ની સાથે સરવાળામાં જોડાશે એટલે 50 વર્ષ x ની કિંમત મળી છે 50 વર્ષ y ની કિંમત મળી છે 20 વર્ષ x બરાબર આપણે જે ધારેલું હતું એ વિચારીએ તો નુરી ની વર્તમાન ઉંમર ધારીતી x વર્ષ એટલે કે 50 વર્ષ થયા અને સોનુની વર્તમાન ઉંમર y વર્ષ એટલે કે 20 વર્ષ થયા તો આપણે નીચે અલગથી લખવું પડશે કે સોનુની ઉંમર અને નુરીની ઉંમર નુરીની વર્તમાન ઉંમર બરાબર y બરાબર 20 વર્ષ સોરી x બરાબર 50 વર્ષ અને સોનુની ઉંમર y બરાબર 20 વર્ષ થાય બંનેની વર્તમાન ઉંમર આપણે શોધી કાઢી શકીએ